રવા મેદાની પૂરી બનાવવા માટે આપણે 5 કિલો રવો લીધો છે અને રવો જે લેવાનો એ બહુ ઝીણો નહીં લેવાનો, થોડો જાડો લેવાનો. અને 5 કિલો રવામાં આપણે 1 કિલો મેદો ઉમેર્યો છે. અને આપણે આજે 6 કિલોની બનાવી છે. એમાં કેટલા વ્યક્તિ જમી શકે મહારાજ? 100 સવા 100. રવા અને મેદાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનો. આપણે રવા અને મેદામાં 100 ગ્રામ મરી પાવડર ઉમેર્યો છે. અને હવે આપણે લગભગ 75 ગ્રામ જેટલો જીરું પાવડર ઉમેર્યો છે. અને મહારાજે 100 ગ્રામ જેટલું મીઠું ઉમેર્યું છે. મરી, જીરું અને મીઠું નાખ્યા પછી આપણે રવા અને મેદાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનો. અને એમાં ખાલી 1 ચમચી જેટલી જ હળદર નાખવાની, બહુ હળદર નાખવાની નહીં. અને હળદરને પણ આપણે લોટમાં મિક્સ કરી લેવાની. અને આપણે લોટમાં વચ્ચે ખાડો કરીને મોણ માટે 1 કિલો ઘી ઉમેર્યું છે. અને ઘીને ઉમેરતા પહેલાં આ રીતે થોડું લિક્વિડ ફોર્મમાં લાવી દેવાનું. અને ઘી પછી લગભગ 300 ગ્રામ જેટલું આપણે તેલ ઉમેરવાનું. અને હવે લોટને એકદમ સરસ રીતે મોઈ નાખવાનો. અને આપણે મોઈણ નાખ્યા પછી આ રીતે ધીરે ધીરે પાણી ઉમેરવાનું. આમાં પાણી ઠંડુ નાખવાનું કે સાદું? અત્યારે હોય તો ઠંડુ નાખવાનું, એટલે ઉનાળામાં ઠંડુ. હા, અને શિયાળામાં ગરમ. બરાબર. એટલે શિયાળામાં છે થોડું હુંફાળું કરવાનું. બરાબર. અને લોટને જે બાંધવાનો છે આપણે એ રોટલી જેવો બાંધવાનો. આપણો રવા મેદાની મસાલા પૂરીનો લોટ એકદમ સરસ રીતે બંધાઈને તૈયાર છે. હવે લોટને મહારાજ કેટલી મિનિટ બહાર મૂકી રાખવાનો? એટલે મહારાજના મત પ્રમાણે આપણે અડધો કલાક જેવો લોટ મૂકી રાખવાનો અને પછી પૂરી ઉતારવાની આપણે શરૂઆત કરીશું. લોટને આપણે અડધોથી પોણો કલાક માટે ઢાંકીને મૂકી રાખીશું. અને અડધો કલાક થઈ જાય એટલે આપણે લોટને આ રીતે મસળી નાખવાનો અને પછી લુવા પાડી દેવાના. અને આપણે લોટ બંધાઈ જાય એટલે એના એકદમ મીડિયમ સાઈઝના આ રીતે લુવા કરી દેવાના. માસી, અને વણતા વખતે શું ધ્યાન રાખવાનું? પોલા અટકીવાનો નહીં. બરાબર. બહુ વજન નહીં આપવાની, એ ફાટી જાય પૂરી. મહારાજ, આ પૂરી જે છે કેટલા અલગ અલગ નામથી ઓળખાય? રવા મેદાની પૂરી, હા, મસાલા પૂરી કહેવાય. બરાબર. પછી ગોબા પૂરી કહેવાય, ગોબા પૂરી. અને આપણે આજે જે બનાવી છે એ મસાલાવાળી પૂરી કહેવાય. અને સાદી અને મસાલામાં શું ફરક? એટલે સાદીમાં મીઠું જ આવે ખાલી, બાકી જીરું, હળદર, મરી એ મરી ના આવે. આપણે પૂરીને જ્યારે તળતા હોઈએ ત્યારે આ રીતે હલાવવાની કે જેથી કરીને બધી જ પૂરી એકદમ સરસ ફૂલી જશે. એ ખાસિયત શું મહારાજ? આ છે પૂરી, એ ગળ્યા ડોસાઓ પણ ખાઈ શકે તો વગરના. હા, એકદમ પોચી. જુઓ, આપણે વચ્ચે વચ્ચે હલાવ્યા કરી છે પૂરીને, તો બધી જ પૂરી એકદમ સરસ ફૂલી ગઈ છે. મહારાજ, આ પૂરી કેટલા દિવસ સારી રહે? 10 થી 15 દિવસ. અને પૂરી આ રીતે એકદમ સરસ બદામી કલરની થઈ જાય એટલે આપણે પૂરીને કાઢી લેવાની. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને આવી જ નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલ કુકિંગ કુમારને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.